નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હર્ષિત ગજેરા. એગ્રી ક્લિનિકના એક નવા યુટ્યુબ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ઉનાળુ સિઝનની તૈયારી થઈ રહી છે ત્યારે બજાર ભાવ જોતા એવું લાગે છે કે ખેડૂતો તલના વાવેતર તરફ વધારે વળી રહ્યા છે. તો એગ્રી ક્લિનિક આપણા માટે એક નવી વેરાયટી લઈને આવ્યું છે જેનું નામ છે ફૂલે બુલબુલ. તો આપણે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોશું કે શું બીજ દર રાખવો, કેટલું વાવેતર અંતર હોય, શું માવજત કરવી, પાયાના ખાતર વિશે વાત કરશું. તો ખેડૂતોનો મુખ્ય પ્રશ્ન એ હોય છે કે મહત્તમ ઉત્પાદન કેટલું અથવા તો ઉત્પાદન કેટલું હોય. તો મહત્તમ ઉત્પાદન ફૂલે બુલબુલનું 18-24 મણ જેવું અને સરેરાશ ઉત્પાદન છે એ 8-12 મણ જેવું મળે છે. આ ફૂલે બુલબુલ છે એ સોટિયા તલની જાત છે, એટલે કે એમાં ફૂટ જોવા મળતી નથી, સિંગલ થડ એક જ થશે. પછી આ વેરાયટીનો દાણો છે એ થોડોક બોલ્ડ હોય છે અને મુખ્ય ખાસિયત એ છે કે વધારે સફેદ હોય છે, વ્હાઇટનેસ એની વધારે જોવા મળે છે, જેના કારણે એક્સપોર્ટમાં વધારે જાય છે, જેના કારણે ખેડૂતોને વધારે બજાર ભાવ મળે. મુખ્યત્વે ચોગઠવાળી છે, ચોગઠ આવે છે, બરડિયા છે એ સામે સામે જોડીમાં આવેલા હોય છે અને છોડની ઊંચાઈ છે 2.5-3 ફૂટ જેવી ઉનાળામાં જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ તો વાવેતરનો સમય 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ ભલામણ છે, અથવા તો આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે સિઝન એક મહિનો જેવી લેટ હાલી રહી છે. તો જ્યારે ગરમીની શરૂઆત થાય, પ્રોપર જર્મિનેશન આવે એવું લાગે ત્યારે વાવેતર કરવું જોઈએ. અને પાકવાનો સમય ફૂલે બુલબુલનો છે એ 85-90 દિવસ જેવો ઉનાળામાં હોય છે. વાવેતર અંદર છે એ બે હાર વચ્ચે 8-12 ઇંચ રાખવું. અને બીજદરની વાત કરીએ તો એ ખેડૂતો જમીન પ્રમાણે 800 ગ્રામથી લઈને 2 કિલોગ્રામ સુધી વાવતા હોય છે. તો ભલામણ એવી કરીએ છીએ કે જે વાવેતર કરતા હોય જમીન પ્રમાણે, તો એ જમીનમાં વધારે બિયારણ જોતું હોય એના કરતાં 200 ગ્રામ 150-200 ગ્રામ જેવું આ ફૂલે બુલબુલનું બિયારણ વધારે વાવવું. કારણ કે સોટિયા તલની જાત છે તો પર વીઘા આપણે છોડની સંખ્યા વધારે આવે અને વધારે ઉત્પાદન મેળવી શકીએ. પાયાના ખાતરમાં વાત કરીએ તો ડીએપી 10-12 કિલો જેવું વીઘે ડીએપી અને સાથે ઝીંક સલ્ફેટ એટલે જીંદા આવે છે સુમિલનું, જેમાં સલ્ફર છે 67% અને ઝીંક 14% હોય છે. જે ઝીંક છે એ દાણા બંધાવવામાં મોટો કરે છે અને સલ્ફર છે એ આપણે ખ્યાલ જ છે કે તેલની ટકાવારી વધારે છે. તો જ્યારે આપણે આગલે દિવસે વાવેતર કરવાનું હોય આગલે દિવસે ડીએપીમાં આછો એવો ભેજ મારી અને પાવડર સ્વરૂપમાં જીંદા હોય છે એનું કોટિંગ કરી નાખવું, જેના કારણે પહેલેથી છોડ છે એ જુસ્સાવાળો થાય અને વધારે ઉત્પાદન મેળવી શકીએ. પછી સુકારાનો રોગ આવે છે, તેના આપણે કહેવાય છે કે પૂર આવે પહેલાં પાળ બાંધવી. તો પહેલાં અને બીજા પિયતમાં જ આપણે ટ્રાયકોડરમાં આપી દેવું અને ખાસ એ ધ્યાન રાખવું ટ્રાયકોડરમાં છે એ જીવંત ફૂગ હોવાથી સાથે કોઈ પણ કેમિકલ ખાતર કે દવા ન વાપરવી અને જમીનમાં ભેજ હોવો જરૂરી છે, એટલે પિયત સાથે જ આપવું. જો કોઈ ખેડૂત મિત્રો આપણે એગ્રી ક્લિનિકમાંથી બિયારણ લેશે તો એને 50% ડિસ્કાઉન્ટ સાથે આ ટ્રાયકોડરમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. પછી બીજ પટની વાત કરીએ તો આપણી પાસે થી જે ખેડૂત મિત્રો 3 કિલો એટલે કે 3 પેકેટ ફૂલે બુલબુલ બિયારણ લેશે એને સાઇટોઝાઇમ યુએસએની કંપની છે વર્લ્ડ એશિયન, જેનું સીડ 100 CL આવે છે, તે 3 પેકેટે 1 પેકેટ ફ્રી આપવામાં આવશે, જેના કારણે ઉગાવો સારો એવો થાય. પિયત છે એ છોડ, વાતાવરણ અને જમીન પ્રમાણે ખેડૂતોને ખ્યાલ હોય છે જમીન પોતાની કેટલી નીતા શક્તિવાળી છે એ પ્રમાણે આયોજન કરવું. પછી આ બિયારણ લેવું હોય તો જો કોઈ ખેડૂતોને રૂબરૂ આવવું હોય તો જૂનાગઢમાં ટીંબાવાડી બસ સ્ટેન્ડ સામે મોતી પેલેસ પ્લસ બિલ્ડિંગમાં પહેલા માળે દુકાન નંબર 7-10 કૃષિ સારંગ એગ્રી ક્લિનિકમાં રૂબરૂ આવી શકે છે, અથવા તો તમને નંબર આપ્યો છે 9065-77-38 જેમાં ખેડૂત ફોન કરી અને નજીકના ડીલરોની માહિતી મેળવી શકે છે કે પોતાની નજીકમાં કઈ જગ્યાએ ઉપલબ્ધ છે, અથવા તો કૃષિ સલાહકાર પાસેથી આ ફૂલે બુલબુલની વધુ માહિતી મેળવી શકે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અન્ય ખેડૂતોને શેર કરો, લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.